જે આપણે ભણવાનું બાકી હતું એ આજે આપણે શીખવાનું છે. યુનિટ 2 LMDV એટલે કે લર્ન મોર બી બ્રાઇટર. બાળ દોસ્તો આપણે આજે જે એક્ટિવિટી 5 માં જે 5 નંબર નું બાકી હતું એમાં પેજ નંબર 19 ઉપર ની જે એક્ટિવિટી બાકી હતી એ આજે શીખવાની છે. રાઈટ યસ ઓર નો ઇન ધ બ્રેકેટ્સ. કૌંસમાં જો વિગત સાચી હોય તો યસ લખવાનું છે અને વિગત ખોટી હોય તો નો લખવાનું છે. બાળ દોસ્તો તમારી બુક છે પેજ નંબર 19 પર એ આપણે તમે ખુલી રાખશો. પહેલું વાક્ય જોઈએ. અ સ્ટેટ ઇઝ બિગર ધેન અ ડિસ્ટ્રિક્ટ. અ સ્ટેટ ઇઝ બિગર ધેન અ ડિસ્ટ્રિક્ટ. રાજ્ય છે એ જિલ્લા કરતા મોટું હોય છે. તો બાળ દોસ્તો તમને ખ્યાલ હશે કે જિલ્લાઓનો સમૂહ ભેગો થાય પછી રાજ્ય બને, એટલે જિલ્લો છે એ રાજ્ય કરતા મોટો હોય નહીં. તો આ પહેલું વાક્ય શું આવશે? નો. સેકન્ડ વાક્ય જોઈએ. અ કન્ટ્રી ઇઝ સ્મોલર ધેન અ સ્ટેટ. અ કન્ટ્રી ઇઝ સ્મોલર ધેન અ સ્ટેટ. દેશ છે એ રાજ્ય કરતા નાનો હોય છે. તો આ વાક્ય પણ ખોટું છે. ક્યારે રાજ્ય છે બધા રાજ્યનો સમૂહ ભેગો થાય પછી દેશ બને છે, એટલે આ વાક્ય પણ નો આવશે. થર્ડ વાક્ય જોઈએ. અ ટાઉન ઇઝ લાર્જર ધેન અ ડિસ્ટ્રિક્ટ. શહેર છે એ જિલ્લા કરતા મોટું હોય છે. તો ક્યારે મોટું હોતું નથી, તો એમાં પણ શું આવશે? નો. ફોર્થ વાક્ય જોઈએ. અ વિલેજ ઇઝ ધ સ્મોલેસ્ટ ઓફ ઓલ. ગામ છે એ બધા જ કરતા નાનું હોય છે. તો એ વાત સાચી છે. અહીંયા શું આવશે? યસ. ફાઇવ નંબરનું વાક્ય જોઈએ. અ સિટી ઇઝ એઝ બિગ એઝ અ વિલેજ. શહેર છે ગામડા જેટલું જ મોટું હોય છે. ના, એ એના જેટલું મોટું હોતું નથી. તો અહીંયા શું આવશે? નો. આ પાંચે પાંચ વાક્ય તમારે કૌંસમાં લખવાના છે. સિક્સ નંબરનું છે બ્લેન્ક્સ, એ જોઈએ. ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ્સ. કૌંસમાં જે શબ્દો આપેલા છે એના આધારે ખાલી જગ્યા ભરવાની છે. પહેલું વાક્ય જોઈએ. અ બ્લેન્ક્સ ઇઝ સ્મોલર ધેન અ રેબિટ. સસલા કરતા કોણ નાનું છે? તો આપણને કૌંસમાં આપેલા છે એલિફન્ટ, હિપ્પો, રે, રેબિટ, હોર્સ અને ડિયર. અ બ્લેન્ક્સ ઇઝ સ્મોલર ધેન રેબિટ. સસલા કરતા કોણ નાનું છે? તો શું આવશે પહેલી બ્લેન્ક્સમાં? રેટ. રેટ છે એ સસલા કરતા નાનું હોય છે. સેકન્ડ જોઈએ. અ બ્લેન્ક્સ ઇઝ સ્મોલર ધેન અ હોર્સ બટ બિગર ધેન અ રેબિટ. ખાલી જગ્યા છે એ કેમ કે ઘોડા કરતા નાનું છે પરંતુ સસલા કરતા મોટું છે. તો આમાં શું આવશે? ખાલી જગ્યા છે એ ઘોડા કરતા શું છે? નાનું છે. ઘોડા કરતા કોણ નાનું છે? આમાં ઉપર આપેલું છે પરંતુ સસલા કરતા શું છે? મોટું છે. તો શું આવશે? ડિયર. શું આવશે? અ ડિયર. થર્ડ જોઈએ. ધ ખાલી જગ્યા ઇઝ ધ બિગેસ્ટ એનિમલ ઓફ ઓલ. ખાલી જગ્યા છે સૌથી મોટું પ્રાણી છે બધા જ કરતા મોટું. તો શું આવશે? હિપ્પો આવશે કે એલિફન્ટ આવશે? શું આવશે? એલિફન્ટ. એલિફન્ટ છે એ બધા જ કરતા મોટું હોય છે. થર્ડ નંબરનું જોઈએ. ખાલી જગ્યા એન એન ખાલી જગ્યા આર હેવીયર ધેન હોર્સ. ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે એ ઘોડા કરતા ભારે છે. કોણ ઘોડા કરતા ભારે છે? તો એલિફન્ટ એન્ડ હિપ્પો. આ બંને ખાલી જગ્યા તમારે જોવાની છે અને લખવાની છે. સિક્સ નંબર જોઈએ. ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા હેવીયર ધેન હોર્સ, એ પણ સેમ જ ખાલી જગ્યા છે.
6 નંબર ને જોઈએ તો કાલિગા ઇઝ ધ સ્મોલેસ્ટ ઓફ ધીસ એનિમલ આમાં કોણ સૌથી નાનું છે તો 6 નંબર માં શું આવશે રેટ છે એ સૌથી નાનું છે આ 6 કાલિગા તમારે તમારી બુક્સ માં અને એક્ટિવિટી ની બુક માં લખવાની છે 7 નંબર નું જોઈએ આન્સર ધ ક્વેશ્ચન Write one word answer using words from the brackets. नीचे ना प्रश्न ना जवाब आपको. इनके एक शब्द छे. ए काउंस माथी तुम्हारे लाइन में करवानो छे. तो आपने काउंस जो ही लिए. पेज नंबर 20 पर 7 नंबर की एक्टिविटी. First question, which is the highest mountain range in the world? Which is the highest mountain range in the world? વિશ્વમાં સૌથી લાંબી આરવાળા કયા પર્વતોની છે? તો નીચે આપણે ઓપ્શન જોઈએ ધ સારા ડેઝર્ટ ધ પેસિફિક માઉન્ટ એવરેસ્ટ